બાબરા પંથકમાં ધોધમાર વરસાદથી આવ્યું પૂર. બાબરા પંથકમાં વરસાદથી સ્થાનિક નદીમાં આવ્યું પૂર. બાબરા ઉપરવાસમાં ચરખા ચમાડી ઘુઘરાળા ગામોમાં સારો વરસાદ ખાબક્યો. સારા વરસાદ બાદ બાબરાની કાળુભાર નદીમાં આવ્યું પૂર. બાબરાની કાળુભાર નદીમાં ભાદરવે આવ્યું પૂર. બાબરાના બુધવારી પુલ સુધી પહોંચ્યું પૂર. ભારે વરસાદથી કપાસમાં આવેલ ફાલ ખરી જવાની ખેડૂતોને ભીતિ.